મસ્ત ઘડિયાળ લાગે છે ને. જાઓ પોતપોતાના બોયફ્રેન્ડ પર માંગો બોલતા. ખુદ નાગોડી ચલાવવા હારું જીદ કરે પછી ખુદ ભાગે. હેલો ગુડ મોર્નિંગ ગાય. તો સવારમાં અહીંયા ધતિંગ થાય છે નાગોડી સલગાવવાના, કેમ કે આ ક્યારનો જીદ કરતો છે. હું ઉઠી ત્યારનો સવારમાં નાઈને મેં લાગી ગઈ આની જીદ પૂરી કરવામાં. જો તમને સવારમાં કઈ મસ્ત કલરફુલ દેખાડું. આ જો બદામનું ઝાડ કેટલું મસ્ત કલરફુલ લાગે છે. તો બધા ટાઈમ પાસ કરીને હું બેસી ગઈ રોટલી બનાવવા માટે. ને આજે તો ફુલકા રોટલી ખાવાની ઈચ્છા હતી તો તે બનાવી. મારી બધી રોટલી એટલી મસ્ત ફૂલતી હતી ને. તમને કેમ કે કેવી રીતે મેં બનાવું, એટલે અમુક લોકોને નહીં બી આવડતું હોય. મને પહેલાં નહીં આવડતું તો હવે આવડે છે. જો રોટલી વણે ને તો જરાક ઠીક રાખવાની, જરાક જ. એટલે મને તો પતલી રોટલી ખાવાની જ ગમે, એટલે મેં બહુ જાડી નથી રાખતી. અને રોટલી શેકવા નાખે ને તે સાઈડ ઓછી શેકવાની અને બીજી સાઈડ પ્રોપરલી શેકવાની. પછી ગેસ ફૂલ કરવાનો ને એને પણ ગેસ ઉપર ડાયરેક્ટ મૂકી દેવાની, એટલે મસ્ત ફૂલાઈ જશે તમારી રોટલી. નોર્મલ રોટલી આપણે શેકીએ ને તવા પર તેના કરતાં વધારે ટેસ્ટી લાગે. મેં જમવાનું કેવી રીતે બનાવું ખબર? મને જે ખાવાની ઈચ્છા હોય ને તે જ હું બનાવું, એટલે મને કોઈ દિવસ કંટાળો બી નહીં આવે જમવાનું બનાવવાના. પછી મસ્ત ટામેટાની ચટણી સાથે ગરમ ગરમ ખાઈ લીધી રોટલી. મજા જ આવી ગઈ આજે તો. પછી નાસ્તો કરીને અમે નીકળી ગયા જામણીયા જવા માટે. ત્યાં ફટાકડાવાળું વિડીયો બનાવવાનું છે, તો અહીંયા પહોંચીને પહેલાં તો ઠંડુ પીધું. પછી વિડીયો બને એટલી વાર હું એમની નોવેલ્ટીમાં ફાફા મારતી હતી. ત્યાં મને એકદમ ક્યુટ વસ્તુ દેખાઈ, તમને બતાવું મેં. વાવ, આટલી ક્યુટ ઘડિયાળ હતી ને. મને તો આ ઘડિયાળ 5 વાગે ઉઠાડીને તો 5 વાગે બી ઉઠી જામ મેં. આ ઘડિયાળ હતી પિંક લવર માટે. હવે રેડ કલરની બતાવું. તે તો એટલી મસ્ત દેખાય છે ને. જો આટલી ક્યુટ વસ્તુ કોને નહીં ગમે. તો વિડીયો બની ગયો એટલે અમે નીકળી આવ્યા વાસ્કો આવવા માટે. તો વાસ્કો આવીને મેં પી લીધું ફ્રૂટ સલાડ વિથ આઈસ્ક્રીમ. પછી અહીંયા બી ફટાકડાવાળાનો વિડીયો બનાવવાનો હતું તો ત્યાં આવી ગયા. અહીંયા મારું નામ ફટાકડા પર જઈને મેં ખુશ થઈ ગઈ. પછી વિડીયો બનાવતા મને આ ગન ગમી ગઈ તો મેં હાથે લઈ આવીશું એને. પછી 3 વાગ્યા એટલે પાણીપુરી વાળું ખુલી જાય એમ કરીને મેં અહીંયા આવી રહી, પણ પાણીપુરી વાળું ખબર નહીં કાં ગાયબ છે. પછી પાણીપુરી ખાઈને આવી ગઈ હું ઘરે. મળીએ કાલે, બાય.